હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આ વિડીયોમાં સમજાવવાની કોશિશ કરીશ કે આપણે 1થી 101માં મતલબ 1થી 101 સુધી જેટલા પણ ઓડ નંબર આવે 1, 3, 5, 7, 9, 11 એવી રીતે 101 સુધી આપણે કેવી રીતે ઓડ નંબર્સ પ્રિન્ટ કરાવી દઈએ એનો હું અલ્ગોરિધમ સમજાવવાની કોશિશ કરીશ. તો આપણે પહેલું સ્ટેપ લઈ લઈએ સ્ટાર્ટ. દેન બીજા સ્ટેપમાં 4i = 1 to 101 મતલબ કે આપણે આઈને લિમિટેશન્સ આપીએ છીએ કે એ 1થી ચાલુ થવો જોઈએ અને 101 આવે ત્યારે તે કમ્પ્લીટ થવો જોઈએ. દેન આપણે પ્રિન્ટ આઈ કરાવશું મતલબ કે આપણે આ જે 1થી 101 ચાલુ થાય છે તે પ્રિન્ટ કરવાનું ચાલુ કરશે 101 સુધી. દેન આપણે સ્ટેપ 4 ઓડ નંબર્સ આપણે પ્રિન્ટ કરાવડાવવાના છે એટલે આપણે અહીંયા આઈનું ઇન્ક્રીમેન્ટ i+1 નહીં પણ આપણે અહીંયા i+2 કરશું. એટલે સૌથી પહેલાં પ્રિન્ટ આઈ હતું તો પ્રિન્ટ 1 આપણે આઉટપુટમાં મળશે. દેન i+2 હતું એટલે 1 + 2 3. તો આપણને એવી જ રીતે 1, 3, 5, 7 એવી રીતે જેટલા ઓડ નંબર્સ આવે છે 101 સુધીમાં એ આપણને રિઝલ્ટન્ટ આઉટપુટ મળશે. તો હવે આની પછીના સ્ટેપમાં આજે આપણી ફોર લૂપ છે એને આપણે અહીંયા સ્ટોપ કરી દઈશું. એટલે અહીંયા જે એનો બ્રેકેટ ઓન થાય છે અહીંયા એન્ડ ઓફ 4 એટલે અહીંયા ક્લોઝ થશે. અને ફાઇનલ સ્ટેપમાં આપણે આ અલ્ગોરિધમ સ્ટોપ કરી દઈશું. તો આઈ હોપ કે 1થી 101ની વચ્ચે ઓડ નંબર્સ કેવી રીતે પ્રિન્ટ કરી શકાય એ મારા વિડીયો છે તો તમને ખબર પડી ગઈ હશે. તો વિડીયોને લાઇક કરી દેજો, ફ્રેન્ડ્સ લોકોમાં શેર કરી દેજો. અને તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. થેન્ક યુ વેરી મચ.